હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી। આજે આપણે ક્રિસ્પી મરચાના ભજીયા બનાવવાના છે। તો આ રેસીપી તમને ગમે અને આવી જ નવી નવી રેસીપી તમારે જોઈ હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ। તો ક્રિસ્પી મરચાના પટ્ટી ભજીયા બનાવવા માટે મેં 150 ગ્રામ મરચાં લીધા છે અને મરચાંને મેં આ રીતના ફાડા કરી લીધા છે અને વચ્ચેના જે બી હોય એ મેં કાઢી લીધા છે અને મરચાં છે એ મીડિયમ તીખા છે। હવે આપણે એમાં મસાલા નાખી દઈએ। તો એમાં 1 ચમચી જેટલી મેં ખાંડ નાખી છે। આ મરચાં છે એ ખાટા મીઠા અને તીખા બનશે એટલા માટે આપણે ખાંડ નાખેલી છે અને એમાં 3 ચમચી જેટલો આપણે લીંબુનો રસ નાખી દઈએ। અને અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું અને 5 ચમચી જેટલી આપણે હળદર નાખી દીધી। હવે આપણે બધાને સરખી રીતે મિક્સ કરી દઈશું। આ રીતે આપણે મરચાંમાં સરખી રીતે બધા મસાલા ચડી જાય એ રીતના આપણે મિક્સ કરી દઈએ। હવે આપણે એને 5 મિનિટ માટે રહેવા દેવાના છે। તો 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એમાં 1 કપ જેટલો ચણાનો લોટ નાખી દઈએ અને ચણાનો લોટ નાખી અને આ રીતે આપણે એને ભેળવી દઈશું। હવે આપણે એમાં મીઠાવાળું પાણી નાખી દઈશું। તો મેં એમાં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। 2-3 ચમચી જેટલું આપણે પાણી નાખી દઈશું મીઠામાં અને આ રીતે હલાવી મરચાંમાં નાખી દઈએ। અને આ મરચાં છે એ આપણે ક્રિસ્પી બનાવવાના છે એટલે પાણી છે આપણે લોટ ભીનો થાય એટલું જ લેવાનું, પાણીનો વધારે ઉપયોગ નથી કરવાનો। તો તમે જોઈ શકો છો મરચાંમાં લોટ છે એ સરસ ચોંટી ગયો છે અને લોટ આપણે બહુ ઝાઝો નથી લેવાનો। હવે આપણે પટ્ટી મરચાંને તરી લેશું। તો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પટ્ટી ભજીયા છે એ આપણે મીડિયમ ગેસ ઉપર તરવાના છે। તો આ રીતે આપણે એક પટ્ટી લઈ અને તેલમાં નાખી દઈશું। તો પટ્ટી ભજીયાને આપણે ક્રિસ્પી કરવાના છે એટલા માટે એને જરાક લાલ થવા દેવાના અને આ રીતે આપણે જરાઈથી એને હલાવતા રહેવાનું જેથી કરીને બધી સાઈડ સરખી રીતે લાલ થઈ જશે। અને આ રીતે સેજ થોડા હાથે આપણે જરાઈથી દબાવતા રહેવાનું। અને આ રીતે તમે ડુંગળીના ભજીયા બનાવી શકો। તો આપણા ભજીયા છે સરસ લાલ થઈ ગયા છે। તો હવે આપણે એને કાઢી લઈશું। તો આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો। તો તમે જોઈ શકો છો ભજીયા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। તો હવે આપણે એને સર્વ કરી દઈએ અને આની સાથે તમે દહીંની ચટણી કે ખજૂર આંબલીની ચટણી ટમેટા કેચપ સાથે પણ ખાઈ શકો। અને ચોમાસામાં તો આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે।